Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Business Organization and Management F5 BCom Semester 2, Unit 1, Chapter 1 Direction દોરવણી આપણું ફિનિશ થઈ ગયું છે અને જે ચેપ્ટર સેકન્ડ છે લીડરશિપ નેતાગીરી એ ચેપ્ટર આપણે એમાં પણ ઘણા બધા ટોપિક ડિસ્કસ થઈ ગયા છે અને જે ટોપિક આપણે ડિસ્કસ કરી રહ્યા હતા લાસ્ટ સેશનમાં એ છે ફિડલર્સ કન્ટિન્જન્સી મોડેલ ઓર પ્રિન્સિપલ. ફિડલરનો કન્ટિન્જન્સી સિદ્ધાંત અથવા તો પરિસ્થિતિજન્ય સિદ્ધાંત આ ટોપિક ઉપર આપણે લાસ્ટ સેશનમાં ડિસ્કશન કરી રહ્યા હતા. એમાં જે બે મેઇન ફંડામેન્ટલ બેઝ છે, પાયાના જે બે બાબતો છે એ છે નેતૃત્વની શૈલી કે પ્રકાર, લીડરશિપ સિસ્ટમ, એન્ડ સેકન્ડ પરિસ્થિતિની અનુકૂળતા, ફેવરેબિલિટી ઓફ સિચ્યુએશન. આ બંને પણ આપણે ડિસ્કસ કર્યા. આ ટેબલ પણ મેં તમને એક્સપ્લેન કરેલું છે. હવે આનું આપણે ઇવેલ્યુએશન કરીએ. આ મેથડ જે છે એ કેવી છે એનું આપણે અગર ઇવેલ્યુએશન કરીએ તો એક તો ખૂબ જ અનુકૂળ પરિસ્થિતિ. આ જે આખો સિદ્ધાંત છે એ બહુ જ એક તો વ્યાપક છે, યુઝફુલ છે. નેતા, એના તાબેદારો અને પરિસ્થિતિની આંતરક્રિયાને આ સિદ્ધાંત જે છે એ ધ્યાનમાં રાખે છે. ઇન્ટરેક્શન બિટવીન લીડર, સબઓર્ડિનેટ્સ અને સિચ્યુએશન જે છે એને કન્સિડર કરે છે. બીજું કે આ સિદ્ધાંતો વૈજ્ઞાનિક સંશોધનો હાથ ધર્યા પછી કાઢવામાં આવેલા તારણો ઉપર ડિપેન્ડ કરે છે. એટલે આ સિદ્ધાંત જે છે એક સાયન્ટિફિક પ્રિન્સિપલ છે એમ કહી શકાય. જુદા જુદી પરિસ્થિતિ જે હોય એમાં નેતૃત્વની કઈ શૈલી અસરકારક રહેશે, ટાસ્ક ઓરિએન્ટેડ કે રિલેશનશિપ ઓરિએન્ટેડ, કાર્યપ્રેરિત કે સંબંધ પ્રેરિત, કયા પ્રકારની પરિસ્થિતિમાં કેવી નેતૃત્વ શૈલી અસરકારક રહેશે એ પણ આ સિદ્ધાંત જે છે એ સમજાવે છે. એના ઉપરથી આપણને એ પણ ખબર પડે કે દરેક પરિસ્થિતિમાં એક જ પ્રકારની નેતૃત્વ શૈલી જે છે એ ઉપયોગી નથી, એ યોગ્ય નથી. એવો જે આપણે કન્સેપ્ટ એક હોય એ કન્સેપ્ટને અહીંયા એ ખોટો પાડે છે, આપણને અહીંયા જે છે એલર્ટ કરે છે. બીજું કે આ જે થિયરી છે એ પ્રિન્સિપલ છે એ નેતાની પસંદગીમાં પણ માર્ગદર્શક થાય છે, કેવા પ્રકારના નેતા પસંદ કરવા જોઈએ. અને બીજું કે અસરકારક નેતૃત્વ કઈ રીતે પૂરું પાડવું પોતાના તાબેદારોને, એ પણ અહીંયા જણાવવામાં આવે છે. અને અસરકારક નેતૃત્વ પૂરું પાડવા માટે પરિસ્થિતિમાં કેવા કેવા ફેરફારોનો અવકાશ છે એના અંગેનું પણ અહીંયા આપણને તારણ મળે છે. અહીંયા જે પણ તારણો મળે છે આ સિદ્ધાંતમાં, એ તારણો બહુ જ વ્યવહારુ અને વાસ્તવિકતાની નજીક છે એમ આપણે કહી શકાય. જેટલા પણ આના કન્ક્લુઝન્સ છે આ પ્રિન્સિપલના, એ બહુ જ પ્રેક્ટિકલ કન્ક્લુઝન છે એમ કહી શકાય. ખૂબ જ અનુકૂળ અને ખૂબ જ પ્રતિકૂળ પરિસ્થિતિમાં કાર્યપ્રેરિત નેતૃત્વ સફળ બને છે એવું આ સિદ્ધાંત કહે છે. અને ખૂબ જ અહીંયા આપણે તમે જુઓ તો જે પરિસ્થિતિ 1, 2, 3 છે એ ખૂબ જ અનુકૂળ છે, આપણે વાત કરી હતી, કારણ કે એમાં 3માંથી 3 કે પછી 2 ફેક્ટર્સ જે છે પોઝિટિવ આવે છે. જે 3 ફેક્ટર છે, લીડર મેમ્બર રિલેશન, નેતા સભ્ય સંબંધો, ટાસ્ક સ્ટ્રક્ચર કાર્ય માળખું અને સ્થાન સત્તા પોઝિશન પાવર, જે લેફ્ટ સાઈડ અહીંયા મેન્શન કરેલા છે. એ 3 જે ફેક્ટર છે એમાંથી એ 3 ફેક્ટર જે છે એમાંથી 3 કે પછી 2 ફેક્ટર તો મિનિમમ ફેવરેબલ થાય જ છે, પોઝિટિવ છે જ, એટલે ગુડ કે હાઈ કે સ્ટ્રોંગ એવી રીતના. દેટ ઇઝ વાય એ વેરી ફેવરેબલ કન્ડિશન છે, બહુ જ અનુકૂળ પરિસ્થિતિ છે. અને જે લાસ્ટ છે 7, 8 એ વેરી અનફેવરેબલ છે, અથવા તો એડવર્સ કન્ડિશન છે, કારણ કે અહીંયા 3માંથી 3 અથવા તો 2 ફેક્ટર નેગેટિવ છે, પુઅર, લો કે વીક છે. તો જે આવી પરિસ્થિતિ છે એમાં ટાસ્ક મોટિવેટેડ લીડર જોઈએ, કાર્યપ્રેરિત લીડર જે છે એ હોવા જોઈએ. નીચે લખેલું પણ છે, કારણ કે આવી પરિસ્થિતિ જે છે એમાં કાર્ય કરવું વધારે જરૂરી છે. જ્યારે સામાન્ય પરિસ્થિતિ છે, રિલેશનશિપ મોટિવેટેડ લીડર જે છે એ સામાન્ય પરિસ્થિતિમાં, એટલે મીડિયમ સિચ્યુએશન હોય એમાં વધારે યોગ્ય રહે. કારણ કે એ જે સામાન્ય પરિસ્થિતિ છે એમાં આપણે થોડી ફ્રીડમ આપી શકીએ એટલા માટે. એટલે રિલેશન્સને આપણે પ્રાધાન્ય આપીએ તો એ વસ્તુ યોગ્ય છે સામાન્ય પરિસ્થિતિમાં. તો આ એનું થિયરીનું ઇવેલ્યુએશન છે, મૂલ્યાંકન છે. પણ તમે જોયું હશે કે
કોઈ પણ સબ્જેક્ટ હોય એમાં કોઈ પણ આવી થિયરીઝ કે પ્રિન્સિપલ્સ આપેલા હોય, એના પછી કોઈ નવા ઓથર નવી થિયરી આપે કે જે એમના પોતાના સંશોધનોથી એમણે જે કન્ક્લુડ કર્યું હોય એ આપે, કે જે આનું અપડેટેડ વર્ઝન હોય, જૂની થિયરી હોય એનું. એટલે હંમેશા હરેક થિયરીમાં તમને ટીકાઓ જોવા મળશે, એના જે છે એ ક્રિટિસિઝમ્સ જોવા મળશે કે આ થિયરી ક્યાંક ને ક્યાંક એની મર્યાદાઓ છે, લિમિટેશન્સ છે, ક્યાંક ને ક્યાંક આ થિયરી જે છે એપ્લિકેબલ નથી. આ પ્રકારના નેગેટિવ કમેન્ટ્સ આપેલા હશે નવા ઓથર્સે એને, કારણ કે એણે નવા પ્રકારથી એનું, નવા વ્યૂ પોઈન્ટથી એનું સ્ટડી કરેલું હશે આગળ અપડેટેડ વર્ઝનમાં. એવી જ રીતે આપણો જે ફિડલરનો કન્ટિન્જન્સી પ્રિન્સિપલ છે એની પણ અમુક ક્રિટિસિઝમ્સ છે, ટીકાઓ છે. એ શું છે એ આપણે જોઈએ. તો ફર્સ્ટ, LPC જે લિસ્ટ પ્રિફર્ડ કોવર્કરનો જે આંક નક્કી કરવામાં આવે છે એના ચોક્કસ અર્થ અંગે લોકોમાં એકમત નથી. આ સિદ્ધાંતમાં આંકનું સ્થાન જે છે એ ક્યાંક ને ક્યાંક એક પ્રશ્નાર્થ ચિહ્ન છે એના ઉપર, કે એ સ્થાન જે છે યોગ્ય છે કે નહીં, એટલે એની મર્યાદા છે. બીજું કે સિદ્ધાંતની રજૂઆતમાં એમ કીધું છે કે નેતૃત્વ શૈલી પરિવર્તનીય પરિબળ છે. જે સિસ્ટમ ઓફ લીડરશિપ છે એ ચેન્જ નથી થઈ શકતી એમ કીધેલું છે, જે વ્યાજબી નથી. પરિસ્થિતિનું દબાણ હોય, સિચ્યુએશન એવી હોય તો સંચાલકીય શૈલી બદલાય, એ વસ્તુનું અહીંયા અવગણના કરેલી છે. એ લોકો એમ ધારણા કરે છે કે હંમેશા એક જ સરખી નેતૃત્વ શૈલી હોય છે અને પછી એમ કહે છે કે આવી સિચ્યુએશનમાં આમ હોવું જોઈએ. પણ ખરેખર નેચરલી પણ એવું હોય છે. આ સિદ્ધાંતને પ્રોપરલી ફોલો ના કરે પણ ઇન નોર્મલ કોઝ ઓફ એક્શનમાં પણ આવું થતું હોય છે, ચેન્જ આવતો હોય છે નેતૃત્વની શૈલીમાં. પછી ત્રીજો પોઈન્ટ, અમુક સંશોધનો આ થિયરી આવ્યા પછી થયા, એ સંશોધનો આ સિદ્ધાંતની યથાર્થતા અંગે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકે છે, કારણ કે આ સંશોધનોમાં ફિડલરની રજૂઆત કરતાં અલગ રિઝલ્ટ આવ્યા છે. જે બીજા સંશોધકો છે એમણે પરિસ્થિતિની અનુકૂળતાને લગતા જે 3 પરિબળો જે ફિડલરે આપ્યા છે, નેતા સભ્ય સંબંધો, કાર્યમાળખું અને સ્થાન સત્તા, આ 3 પરિબળો પૈકી માત્ર એક પરિબળ એટલે કે કાર્યમાળખું એ જ અગત્યનું અને મહત્વનું પરિબળ છે એવું નવા સંશોધકોએ તારણ મેળવ્યું છે. એટલે એ પણ એક ક્રિટિસિઝમ છે આ થિયરીની, કે કારણ કે અહીંયા 3 પરિમાણો આપે છે. એ સિવાય LPC આંક દ્વારા દર્શાવવામાં આવતી જે નેતૃત્વ શૈલી છે એના અંગે પણ ક્વેશ્ચન છે. ઓહાયો સ્ટેટ યુનિવર્સિટી છે એનો સંશોધનો એમાં થયા હતા અને ત્યાં જે તારણો મળ્યા હતા એ ફિડલરના LPC આંકના જે તારણો છે એના કરતાં અલગ પડે છે. અને એ તારણો એમ પણ કહે છે કે કોઈ સેમ પર્સન હોય, એક જ વ્યક્તિ હોય, એનું LPC આંક જે છે અલગ અલગ સિચ્યુએશનમાં કે અલગ અલગ સમયે અલગ હોઈ શકે. એટલે જે LPC આંકથી એક વ્યક્તિને જજ કરવી, ઇટ ઇઝ નોટ રાઇટ. 5th પોઈન્ટ, ફિડલરની રજૂઆત જે છે એ અમુક સંજોગોમાં સાબિત થાય છે, અમુક સંજોગોમાં સાબિત નથી થતી. સિદ્ધાંત તમે ક્યારે કોઈ વસ્તુને કોઈ બાબતને કહી શકો કે જ્યારે ઇટ ઇઝ યુનિવર્સલ, ઇટ ઇઝ યુનિવર્સલી એપ્લિકેબલ, બધે જ જ્યારે એ લાગુ પાડી શકાય ત્યારે એને સિદ્ધાંત કહેવાય. આપણે ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત છે તો એ શું છે, એ તમે ગમે ત્યાં જાઓ, સ્પેસ સિવાય પૃથ્વી પર તમે ગમે ત્યાં જાઓ તો એ ગુરુત્વાકર્ષણનો નિયમ લાગુ પડે જ છે. દેટ ઇઝ વાય ઇટ ઇઝ પ્રિન્સિપલ, ગ્રેવિટીનો પ્રિન્સિપલ છે. એટલે સિદ્ધાંત જે છે એ બધે જ લાગુ પડવો જોઈએ. એ પછી સિચ્યુએશન ઓરિએન્ટેડ ના હોય કે અમુક સિચ્યુએશનમાં લાગુ પડે અને ન પડે. તો ફિડલરના કેસમાં ફિડલરે જે મોડલ આપ્યું છે એવું છે કે અમુક જ કેસમાં એપ્લિકેબલ થાય છે, અમુકમાં નથી થતું. દેટ ઇઝ વાય એને આપણે સિદ્ધાંત ન કહી શકીએ, એવી ક્રિટિસિઝમ્સ અહીંયા આવેલી છે. આ જે ફિડલરનો સિદ્ધાંત છે એને સિદ્ધાંત નથી કહી શકાતું, કારણ કે એ યુનિવર્સલી એપ્લિકેબલ નથી, અને બીજું કે એમાં કાર્યકારણનો સંબંધ વ્યક્ત નથી થતો. કોઝ એન્ડ ઇફેક્ટ રિલેશનશિપ પણ અહીંયા જે છે એ થવી જોઈએ સાબિત, એ નથી થતી. એટલે આ જે રજૂઆત છે ફિડલરની, એને સિદ્ધાંત ન કહેતા આપણે અનુભવજન્ય સામાન્યીકરણ કહી શકીએ, એક્સપિરિયન્સ બેઝડ જનરલાઇઝેશન કહી શકીએ, કારણ કે અમુક પ્રિન્સિપલ અમુક જગ્યાએ એણે એક્સપેરિમેન્ટ કરી અને એનું રિઝલ્ટ આવ્યું, એટલે એક્સપિરિયન્સ ઉપરથી એણે આ એસ્ટાબ્લિશ કરેલો રૂલ છે કે જે યુનિવર્સલી એક્સેપ્ટેડ નથી. ધેટ ઇઝ વાય ઇટ ઇઝ નોટ અ પ્રિન્સિપલ. અને લાસ્ટ કે આ સિદ્ધાંતના તારણોનો જે ઉપયોગ છે એ કરતાં પહેલાં પરિસ્થિતિની સાનુકૂળતાની કક્ષા માપવી પડે. આપણે અહીંયા જોયું ને, પરિસ્થિતિની સાનુકૂળતાની કક્ષા માપી કે વેધર ધ સિચ્યુએશન ઇઝ ફેવરેબલ ઓર એડવર્સ ઓર જનરલ. તો આ જે કક્ષા માપી આપણે, હાઈ, લો, ગુડ, સ્ટ્રોંગ, વીક, એ બધું જે છે એ કક્ષા માપવી, દેટ ઇઝ અ ચેલેન્જિંગ ટાસ્ક. એ બહુ જ મુશ્કેલ છે. તો એ પણ અઘરું છે. એટલે પણ આ સિદ્ધાંત જે છે એ ટીકાને પાત્ર બન્યો છે. આની ક્રિટિસિઝમ્સ જે છે એ થઈ છે. ફાઇન.
તો આ હતો ફિડલરનો કન્ટિન્જન્સી પ્રિન્સિપલ, પરિસ્થિતિજન્ય સિદ્ધાંત ફિડલરનો. અહીંયા આપણું યુનિટ 1 જે છે એના બધા જ પોઈન્ટનું ડિસ્કશન કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ સેશનથી આપણે આપણું સેકન્ડ યુનિટ, તમારી બુકમાં જે સેકન્ડ યુનિટ છે ઇટ ઇઝ એલિમિનેટેડ ફ્રોમ ધ સિલેબસ, એટલે જે તમારું થર્ડ યુનિટ છે દેટ ઇઝ આર સેકન્ડ યુનિટ નાઉ, એની આપણે નેક્સ્ટ સેશનથી શરૂઆત કરીશું. થેન્ક યુ, એન્ડ ફોર એની ડાઉટ્સ ઓર ક્વેરીઝ યુ કેન રાઇટ મી ઓન ધીસ મેલ dbk9akdmc@gmail.com. Thank you.